નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર 1 પૂર્ણાંક સંખ્યાઓ એની અંદર આપણે જોતા હતા સ્વાધ્યાય 1.4 એક આગળના વિડિયોની અંદર સ્વાધ્યાય 1.4 ની અંદર પ્રશ્ન 1 વિશે અભ્યાસ કર્યો. આપણે સ્વાધ્યાય 1.4 ની અંદર ભાગાકાર શીખીએ છીએ. પૂર્ણાંક સંખ્યાઓના ભાગાકાર, સરવાળા બાદબાકી ગુણાકાર શીખી ગયા. હવે આપણે ભાગાકાર શીખીએ છીએ. એની અંદર આપણે પ્રશ્ન 2 જોઈએ. પ્રશ્ન 2 ની અંદર બે દાખલા છે. એક તમારે જાતે કરવાનો છે, એક હું તમને શીખવું છું જે ચકાસવાનો એટલે સાબિત કરવાનો છે. જો પ્રશ્ન 2 માં શું કીધું છે? નીચેના દરેક a b અને c ની કિંમતો માટે ચકાસો. a b c ની કિંમતો માટે ચકાસો. તમને a b અને c ની કિંમત આપેલી છે અને તમને રકમ આપેલી છે. એ બરાબર થાય છે કે નથી થતું એ ચકાસવાનું છે. તો આનો પહેલો દાખલો હું તમને શીખવાડું, બીજો તમારે જાતે કરવાનો છે. a બરાબર કેટલા લેવાના છે? 12. b બરાબર કેટલા લેવાના છે? -4. અને c બરાબર કેટલા લેવાના છે? 2. હવે ચકાસવાનું શું છે? a ભાગ્યા કૌંસમાં b + c. આ તો બરાબર નથી, બરાબર નોટ ઇક્વલ ટુ, એટલે કે આ બરાબર નથી. આ બીજી બાજુ બીજા કૌંસ છે a ભાગ્યા b કૌંસ પૂરો પ્લસ a ભાગ્યા c. આનો અર્થ એવો છે કે ડાબી સાઈડ અને જમણી સાઈડ બંને સરખી નથી એવું આપણે સાબિત કરવાનું છે. જે આપણે આગળ પણ વિડિયોમાં શીખી ગયા. આપણે એમાં ગુણાકાર હતો, આમાં ભાગાકાર છે. તો કઈ રીતે? પહેલા તો આપણે ડાબી સાઈડ લીધું. ડાબી બાજુ બરાબર, ડાબી બાજુ કઈ રકમ છે? a ભાગ્યા b + c. ચાલો હવે આની અંદર આપણે કિંમત મૂકીએ. તો a ની જગ્યાએ કેટલા લેવા? જો b દાખલો આ રીતનો જ કરવાનો છે, પણ b માં તમારે રકમ આની લેવાની છે. b માં રકમ જ લેવાની છે, પણ આ કિંમત અલગ અલગ લેવાની છે. a ની જગ્યાએ કેટલા લેવાના છે? 12 ભાગ્યા a ની જગ્યાએ 12 ભાગ્યા. હવે b ની જગ્યાએ કેટલા? b ની જગ્યાએ કેટલા લેવાના છે? ઋણ 4. તો આપણે મોટો કૌંસ કરીશું. હવે c ની જગ્યાએ કેટલા લેવાના છે? 2 પ્લસ 2. જો a ની જગ્યાએ 12, b ની જગ્યાએ કેટલા લેવાના છે? ઋણ 4 પ્લસ ના પ્લસ, c ની જગ્યાએ 2. હવે સૌથી પહેલા કઈ ક્રિયા કરે? હંમેશા કૌંસની અંદરની ક્રિયા પૂર્ણ કરવાની. અહીંયા 12 ભાગ્યા કૌંસની અંદર કઈ ક્રિયા થઈ ખાસ ધ્યાન રાખજો. અહીંયા કેટલા ચિહ્ન છે? 1. બેની પાસે કેટલા છે? મતલબ બંને પાસે એક એક ચિહ્ન હોય તો આપણે સીધું એ વિચારવાનું છે કે એનો સરવાળો થાય કે બાદબાકી. જો આ મિત્રો સીધો સરવાળો કરવાનો નથી. કેમ? કારણ કે 4 પાસે ચિહ્ન છે તો માઈનસ પ્લસ શું થાય? માઈનસ 4 માંથી 2 જાય કેટલા વધે? 2. સરસ. હવે શું બાકી છે? વિચારો. જવાબને મોટી સંખ્યાનું ચિહ્ન. તો આ બધો આંકડામાં મોટો કોણ છે? 4. એનું ચિહ્ન કેવું છે? માઈનસ. તો -2. ચલો આનું સાદું થઈ ગયું. હવે આનું સાદું 12 ભાગ્યા ઋણ 2. તો ભાગાકાર આપણે શીખી ગયા. 12 ભાગાકાર ક્યાં લખાય? છેદમાં 2. પણ કેવા? ઋણ 2. હવે છેદ ઉડાડો. 6 દુ 12. 2 ઉડી ગયા તો જવાબ કેટલો આવ્યો? 6. પણ 6 અહીંયા કેવા હતા? 12 પ્લસ 2 કેવા હતા? માઈનસ. પ્લસ માઈનસ. ચાલો ઋણ 6. તો અહીંયા ડાબી બાજુ કેટલા આવ્યા? ઋણ 6. હવે એક કઈ બાજુ ચેક કરવાની? જમણી બાજુ. તો અહીંયા લખ્યું જમણી બાજુ બરાબર. જમણી બાજુ શું છે? જમણી બાજુ બરાબર a ભાગ્યા b પ્લસ a ભાગ્યા c. હવે આમાં કિંમત મૂકીએ. a ની જગ્યાએ કેટલા મૂકવાના છે? 12. a ની જગ્યાએ 12. પછી કયું ચિહ્ન છે? ભાગાકાર. ભાગાકારનું ભાગાકાર. b ની જગ્યાએ કેટલા મૂકવાના છે? ઋણ 4. તો કૌંસમાં ઋણ 4 મોટો કૌંસ. હવે શું છે? પ્લસ. હવે c ની જગ્યાએ કેટલા મૂકવાના? a ની જગ્યાએ કેટલા મૂકવાના છે? તો a ની જગ્યાએ આપણે ખબર છે 12. ભાગાકારનું ભાગાકાર. હવે c ની જગ્યાએ કેટલા મૂકવાના છે? 2. ચલો હવે હંમેશા કૌંસની અંદરની ક્રિયા પૂર્ણ કરવાની. ચલો એ કૌંસની અંદર કઈ ક્રિયા છે? ભાગાકાર. સરવાળા બાદબાકી નથી. એ તો અહીંયા સરવાળા બાદબાકી છે. તો ભાગાકાર ક્યાં લખાય? છેદમાં 12 ના છેદમાં ઋણ 4.
પ્લસ નું પ્લસ અહીંયા પણ કૌંસ એટલે કઈ ક્રિયા છે ભાગાકાર 12 ના છેદમાં 2 ચાલો હવે છેદ એટલે ભાગાકાર છેદવાળો 4 તેરી 12 4 4 ગયા 6 દુ 12 2 2 ગયા ચાલો શું વધે છે તો અહીંયા 3 વધે છે પણ કેવા આ પ્લસ ના માઈનસ પ્લસ માઈનસ માઈનસ ના વધે પ્લસ ના પ્લસ હવે તો અહીંયા કેટલા વધે છે 6 કેવા તો અહીંયા પ્લસ ને પ્લસ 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 હવે આની ક્રિયા બે બાય કેટલા ચિહ્ન 1 તો અહીંયા પ્લસ માઈનસ માઈનસ 6 માંથી 3 જાય તો 3 જવાબને શું આપવું પડે મોટી સંખ્યાનું ચિહ્ન મોટું કોણ છે 6 કેવા છે પ્લસ તો આનો જવાબ આવ્યો જમણી બાજુ કેટલા આવ્યા 3 અને ડાબી બાજુ કેટલા આવ્યા ઋણ 6 આ બંને સરખા આવ્યા નો આવ્યા ને એટલે સાબિત થઈ ગયું કે જમણી બાજુ અને ડાબી બાજુ સરખી નથી તો આ લખી શકાય ડાબી બાજુ નોટ ઇક્વલ ટુ જમણી બાજુ એટલે કે આ બંને સરખા નથી આવી રીતના બીજો દાખલો તમારે જાતે કરવાનો છે હવે પ્રશ્ન 3 ખાલી જગ્યા પૂરો હવે એની અંદર લો જેમ આપણે ગુણાકારની ખાલી જગ્યા પૂરી એ રીતના ભાગાકારની પૂરવાની છે હવે એવું કહેવા માંગે છે જો 369 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 369 369 નો કોની સાથે ભાગાકાર કરો જેથી જવાબ 369 જ આવે 369 નો કોની સાથે ભાગાકાર કરો જેથી જવાબ 369 જ આવે તો આપણને ખબર છે એક સાથે ભાગાકાર કરો એટલે જવાબ સંખ્યા પોતે જવાબમાં આવે આવ ચિહ્ન ખાસ અહીંયા પ્લસ છે તો આ પ્લસ છે આ પ્લસ રાખવું પડે તો આ પ્લસ જ રાખવું પડે પ્લસ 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 થઈ ગયું ચાલો અહીંયા ઋણ 75 ભાગ્યા ખાલી જગ્યા બરાબર ઋણ 1 હવે એનો મતલબ કે 75 નો કોની સાથે ભાગાકાર કરો જેથી જવાબ 1 આવે 75 નો કોની સાથે ભાગાકાર કરવાથી જવાબ 1 આવે તો 75 ભાગ્યા 75 કઈ રીતે કરો 75 ના છેદમાં 75 કરો તો 75 ઉડી ગયા બધું ઉડી જાય તો જવાબ કેટલો આવે 1 તો અહીં જવાબ શું આવશે 75 હવે મેં વસ્તુ ચિહ્ન હવે આને પ્લસ રાખવાનું કે માઈનસ કઈ રાખવું પડે તો આ શું છે જવાબ માઈનસ આવે ચાલો તો આ શું છે માઈનસ પહેલા આને પ્લસ રાખીએ માઈનસ પ્લસ માઈનસ થઈ ગયું તો આને કેવા રાખવા પડે પ્લસ ચાલો એટલે ત્રીજી ખાલી જગ્યા ઋણ 206 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 1 તો 206 નો કોની આરે ભાગાકાર કરો એક જવાબ આવે તો હમણાં કીધું અને જે પણ સેમ થયું એની સંખ્યાને ભાગાકાર કરો તો જવાબ 1 આવે અને જવાબમાં સંખ્યા પોતે જ લાવવાની હોય તો એક આરે ભાગાકાર કરો સમજ્યો જવાબમાં સંખ્યા પોતે જ લાવવાની હોય તો એક આરે ભાગાકાર કરવાનો અને એક જવાબ લાવવો હોય તો સંખ્યાનો એ જ સંખ્યાને ભાગાકાર કરવાનો તો 206 નો કોની આરે ભાગાકાર કરો જવાબ 1 આવે તો 206 પણ અહીંયા 206 પ્લસ રાખો કે માઈનસ એક રાખો તો જવાબ જો આ કેટલા છે 1 પણ કેવાય છે પ્લસ છે તો આપણે આને આપણે પ્લસ રાખી દઈએ માઈનસ પ્લસ માઈનસ તો અહીં માઈનસ હોવું જોઈએ તો નથી તો આને પ્લસ કરવા માટે અહીંયા આપણે શું કરવું પડે માઈનસ હવે જો માઈનસ માઈનસ પ્લસ 1 થઈ ગયો ચાલો એટલે અહીં ખાલી જગ્યા ભાગ્યા 1 બરાબર ઋણ 87 હવે અહીંયા જવાબ કેટલો લાવવાનો છે ઋણ 87 લાવવાનો એટલે કે 87 જવાબ લાવવાનો છે અને એક એરે ભાગાકાર કર્યો કઈ સંખ્યાનો આપણે એક એરે ભાગાકાર કર્યો 87 જવાબ આવે તો 87 નો 87 એરે ભાગાકાર કરો એક એરે તો 87 જવાબ આવે ભાઈ 87 હવે કેવા 87 છે માઈનસ તો આને આપણે પહેલા પ્લસ રાખીએ પ્લસ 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 તો પ્લસ થઈ ગયા તો આ માઈનસ છે એટલે આને આપણે માઈનસ રાખીશું તો જો માઈનસ પ્લસ માઈનસ એટલે માઈનસ 87 આવી ગયા ખાલી જગ્યા ભાગ્યા 48 બરાબર ઋણ 1 તો આપણે આગળ પણ કીધું કોની આરે ભાગાકાર કર્યો તો જવાબ 1 આવે તો સંખ્યાને ભાગાકાર કર્યો તો જવાબ 1 આવે તો 48 નો 48 આરે ભાગાકાર કર્યો ચાલો હવે અહીંયા જો જવાબ કેવો લાવવાનો છે માઈનસ પહેલા આપણે પ્લસ રાખીએ પ્લસ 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 થઈ ગયો તો આપણે આને કેવા રાખવા પડે માઈનસ માઈનસ પ્લસ માઈનસ થઈ ગયું હવે જો 20 ભાગ્યા ખાલી જગ્યા બરાબર ઋણ 2 20 ભાગ્યા ખાલી જગ્યા બરાબર ઋણ 2 20 નો કોની આરે ભાગાકાર કર્યો 2 જવાબ આવે તો આપણે કહીએ 10 દુ 20 એટલે 10 આરે ભાગાકાર કરવો પડે ચાલો 10 10 દુ 20 થાય એટલે 10 લખી નાખીએ હવે કેવા કે લાવવાના છે માઈનસ તો પહેલા આપણે પ્લસ રાખીએ પ્લસ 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 તો આ માઈનસ હોવા જોઈએ તો આ માઈનસ કરી નાખવું પડે હવે કરો પ્લસ માઈનસ માઈનસ ખાલી જગ્યા ભાગ્યા 4 બરાબર √3 આ કઈ સંખ્યાનો ભાગાકાર 4 આરે કરી કે 3 જવાબ આવે તો
તો આ બેનો બધા ગુણાકાર કરી નાખો 4 તેરી 12 તો 12 નો 4 હારે ભાગાકાર કરો એટલે 3 જવાબ આવે ચલો એ બાર કરીને અચિહ્ન આ કેવું રાખવાનું છે માઈનસ આ કેવું છે પ્લસ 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 તો આ નો ચાલે કે માઈનસ આવવું જોઈએ તો આને કેવું રાખવું પડે માઈનસ માઈનસ પ્લસ માઈનસ આ રીતના આપણે આગળનો પ્રશ્ન નેક્સ્ટ વિડિયોમાં જોઈશું